નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે સીપીટીના વિડીયો લેક્ચર સિરીઝમાં મળ્યા છીએ, જેમાં આજે આપણે વાત કરવાની છે એક્સેલની જે સેલરી સ્લીપ છે એના વિશે. ઓલમોસ્ટ દરેકે દરેક ક્વેશ્ચન જે છે, જે અઘરા પૂછાતા ક્વેશ્ચન જે છે, એ તમારી આ એક્સેલ શીટમાં આવી જશે. જો પેપર અઘરું કાઢવું હોય તો આનાથી બહારનો ક્વેશ્ચન જે છે એ ન પૂછી શકે, એટલી હું ગેરંટી આપું છું. અહીંયા મેં તમને જે ટેલિગ્રામ ચેનલ છે આ બિનસચિવાલય સીપીટી બાય પિયુષ ખોડા, આમાં મેં તમને એક જે એક્સેલની શીટ છે એ મેં તમને મોકલેલી હતી અને એનું જ સોલ્યુશન જે છે એ આપણે કરવાનું છે. જે વિદ્યાર્થીઓને આવા જ ક્વેશ્ચન જોતા હોય તે આ ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. શરૂઆત કરીએ તો અહીંયા નંબરથી શરૂઆત કરીએ. નંબરમાં મેં તમને કેવી રીતના આપેલા હતા, તો વન નંબર આવી રીતના મેં તમને આપેલા હતા. વન નંબર, પછી તો કે ટુ નંબર. આવી રીતે આપણે જો આને નંબર તરીકે લઈએ તો ખરેખર આ જે એક્સેલ છે એ આને શું લેશે, ટેક્સ્ટ તરીકે લેશે. તો આપણે અહીંયા એ સાબિત પણ કરી શકીએ, જેમ કે આપણે આને અહીંયા ડ્રેગ કરશું તો ડ્રેગ જે છે એ વન નંબર, ટુ નંબર, પછી થ્રી નંબર નહીં આવે. જો આપણે આવી રીતે નંબર જે છે એ લખવા હોય તો આમ પણ આપણને ખબર છે કે નંબર જે છે એ કેવી રીતના આવે, સેલની જમણી બાજુએ આવે. તો આને મારે નંબરની રીતે લખવા હોય તો શું કરશું, તો પહેલાં આપણે આને ડિલીટ કરી નાખીએ. અહીંયા હું લખું છું વન ટુ થ્રી ફોર ફાઇવ, આવી રીતે આપણે લખી નાખ્યું. હવે આને મારે શું કરવાનું છે, અહીંયા વન પછી નંબર લખવું છે, તો આપણે શું કરવાનું, બધાને સિલેક્ટ કરવાનું છે. પછી ક્યાં જવાનું છે, તો ફરી પાછું આપણે નંબર સિસ્ટમમાં જવાનું છે. આ જગ્યાએ નંબર સિસ્ટમ છે ત્યાં જવાનું છે. પછી એમાંથી આપણે ક્યાં જવાનું છે, તો કે કસ્ટમમાં જવાનું છે. અહીંયા આપણે આ જે ઝીરો લખેલું છે, આ ઝીરો જો તમારે સામાન્ય રીતે જનરલ લખેલું હશે, જનરલ લખ્યું હોય તો આપણે પહેલાં તો આ ઝીરોવાળું સિલેક્ટ કરી લેવાનું. પછી આપણે બેક સ્લેશ આપવાનું છે, સ્લેશ નહીં, શું આપવાનું છે, બેક સ્લેશ. પછી તમે કોઈ પણ ટેક્સ્ટ જે છે એ લખશો તો એ ત્યાં આવી જશે. ધારો કે હું અહીંયા લખું છું નંબર, તો ઉપર આપણને ડેમો તરીકે વન નંબર એવી રીતના આપી દીધું છે. અહીંયા મારે ધારો કે બીજી કોઈ પણ સાઇન લખવી હોય, આપણે અહીંયા પર્સન્ટેજ લખવું હોય તો વન પર્સન્ટેજ એવી રીતે પણ લખાયેલું આવી જાય. એટલે એને ખરેખર લેશે કેવી રીતે, નંબર તરીકે લેશે. આટલું આપણે કરવાનું છે. તો આપણે અહીંયા ફરી પાછા આપણી જે એક્સેલની શીટ છે એમાં આવી જઈએ. તો વન ટુ થ્રી ફોર ફાઇવ, આને આપણે જો આપણે પ્રૂવ કરવું હોય તો આમ પણ આપણે કરી શકીએ. ધારો કે આને આપણે ડિલીટ કરી નાખીએ, વન નંબર, ટુ નંબર, હવે આપણે ડ્રેગ કરીએ તો થ્રી ફોર ફાઇવ જે છે એ આવી જશે. આવી રીતે આપણે આનું સોલ્યુશન કરવાનું છે. એના પછી આગળ જોઈએ તો ક્વેશ્ચન ફર્સ્ટ નેમ છે એમાં કંઈ લખેલું નથી, પણ અહીંયા તમને એને ક્વેશ્ચન તરીકે આપેલું છે. શું છે ફર્સ્ટ નેમમાં, અહીંયા ફર્સ્ટ નેમ જે છે એમાં આપણને ક્વેશ્ચન તરીકે આપેલું છે. તો અહીંયા હું ઝૂમ કરી દઉં છું. ગીવ ફર્સ્ટ નેમ ઇન સિક્વન્સ યુઝિંગ ઇફ કન્ડિશન. ઇફ કન્ડિશનથી આપણે એને શું કરવાનું છે, ફર્સ્ટ નેમ જે છે આપવાનું છે. કેવી રીતે, તો એક નંબર હોય તો એને વિકાસ આપવાનું છે, બે નંબર હોય તો એને રાજ, ત્રણ હોય તો મહેશ, ચાર હોય તો સુરેશ અને પાંચ હોય તો રમેશ. આવી રીતે આપણે ઇફ કન્ડિશનથી એને શું આપવાનું છે, નામ આપવાનું છે. ફર્સ્ટ નેમ જે છે એ આપવાનું છે. તો એ કેવી રીતે આપણે આપી શકીએ, અહીંયા આપણે ફર્સ્ટ નેમ જે છે એ જોઈએ. તો આપણે અહીંયા ઇફ કન્ડિશન લખવાની છે, શું આવશે, ઇઝ ઇક્વલ ટુ ઇફ. હવે આ જે વન નંબર છે એ અહીંયા આપેલો છે, તો એ ટુ બરાબર શું લખેલું હોય, આના બરાબર જો વન લખેલું હોય તો શું આવશે, તો એનું નામ જે છે એ શું આવશે, વિકાસ. અહીંયા વી જે છે એ કેપિટલ છે, વિકાસ. એના પછી બીજું શું કન્ડિશન છે, તો પાછું આવશે, શું આવશે, ઇફ. ઇફની અંદર ઇફ આવશે, ઇફમાં શું આવશે કે આ નંબર જે છે એના બરાબર શું હોય, તો એના બરાબર ધારો કે બે હોય, એના બરાબર બે હોય તો શું આવશે, તો થઈ જશે રાજ. અહીંયા નીચે લખેલું છે એનું નામ શું થઈ જશે, રાજ. પછી પાછું ઇફ કન્ડિશન, તો અહીંયા આપણે મૂકશું કોમા, પાછું શું આવશે, ઇફ આવશે. હવે આ સેલ બરાબર નામ શું, નંબર શું હોય, ત્રણ નંબર હોય, ઇઝ ઇક્વલ ટુ થ્રી, તો શું આવશે, અહીંયા થઈ જશે ત્રીજું નામ જે છે એ શું આવશે, મહેશ. એના પછી પાછું આપણે કન્ડિશન લખીએ, શું આવશે કે ઇફ આ જે નામ છે, નંબર છે, એના બરાબર શું હોય, ચાર હોય, તો ચાર હોય તો શું થઈ જશે, સુરેશ થઈ જશે. અને
એના પછી આપણે પાછી ઇફ કન્ડિશન મૂકી દઈએ તો શું આવશે, અહીંયા થઈ જશે આ જે સેલ છે એના બરાબર 5 હોય તો શું આવશે, તો થઈ જશે, અહીં આપણે જોઈ લઈએ છીએ તો શું થઈ જશે, રમેશ થઈ જશે. તો અહીંયા આપણે લખી નાખીએ રમેશ. ટેક્સ્ટ છે એટલે ડબલ ઇન્વર્ટેડ કોમામાં જ લખવું પડશે. ફરી પાછું આપણે દરેકે દરેક કાઉન્સ જે છે એ જો પૂરા કરી દઈએ તો બ્લેક કાઉન્સ આવે ત્યાં સુધી આપણે પૂરા કરવાના. અહીંયા જે છે એ સિક્વન્સમાં આપણને નામ મળી ગયા, તો આવી રીતે આપણને દરેકે દરેક નામ જે છે એ મળી જાય છે. અગાઉ મેં કન્ડિશન લખેલી છે તો આપણે આને અત્યારે ડિલીટ કરી નાખીએ છીએ. આ જે કન્ડિશન છે એ આપણે અત્યારે ડિલીટ કરી નાખીએ. હવે આપણે લાસ્ટ નેમ માટે જો કન્ડિશન જોઈએ તો લાસ્ટ નેમ માટે શું છે, તો અહીંયા લખ્યું છે કે ગીવ લાસ્ટ નેમ ગાંધી. ગાંધી આપણે લાસ્ટ નેમ આપવાનું છે કોને, તો ઇવન નંબરના સેલ છે ને એને ગાંધી નામ આપવાનું છે, અને ઓડ નંબરના સેલ છે એને આપણે શું આપવાનું છે, તો મોદી જે છે એ આપણે લાસ્ટ નેમ આપવાનું છે. તો કેવી રીતે આપી શકીએ આપણે, હવે આપણે લાસ્ટ નેમ જે છે એ કોલમમાં આવી જઈએ. શું કીધું છે કે ઇવન નંબર, આવી રીતના તમને ઇવન ઓડવાળો કોઈ પણ ક્વેશ્ચન પૂછી શકે, એના માટે હું જે તમને કહું છું એ કન્ડિશન તમારે યાદ રાખવાની. શું આવશે, પહેલાં કરવાનું આપણે ઇઝ ઇક્વલ ટુ, પછી આવશે કન્ડિશન મૂકવાની છે એટલે આવશે ઇફ. હવે આપણે મોડ જે ફંક્શન છે એનો ઉપયોગ કરવાનો છે. મોડ એટલે શું, તો કે શેષ. જો કોઈ નંબરને આપણે કેટલા વડે ભાગીએ, 2 વડે ભાગીએ અને શેષ જે છે એ 1 વધે તો એ ઓડ નંબર થઈ જશે. આ નોર્મલ વસ્તુ છે જે તમને ખ્યાલ જ હોય. તો આપણે અહીંયા મોડ ફંક્શન જે છે એનો ઉપયોગ કરીએ. હવે તો આ નંબર છે, આ નંબરને આપણે કેટલા વડે ભાગવાનું છે, 2 વડે ભાગવાનું છે. તો અહીંયા એનું આપણને સજેશન આપી દીધું છે. મોડમાં કેવી રીતના આવશે, તો અહીંયા આપણને સજેશન આપી દીધું છે નંબર અને ડિવિઝર. આ નંબર જે છે એ આપણે લઈ લીધો એ 2 સેલમાંથી, અને અહીંયા આપણે મૂકવાનું છે ડિવિઝર. કેટલા વડે ભાગવાનું છે, 2 વડે ભાગવાનું છે. અને જો શેષ જે છે એ કેટલી વધે, 1 વધે, તો હવે આપણી કન્ડિશન જે છે એ આપણે મૂકવાની છે. શું આવશે, તો થઈ જશે. સાચું પડે તો શું હતું, ઇવન ઓડ નંબર માટે મોદી હતું, તો અહીંયા શું થઈ જશે, મોદી. અને ઈ સિવાય એટલે કે એલ્સ કન્ડિશનમાં આપણે શું લખવાનું હતું, તો થઈ જશે ગાંધી. આ રીતે આપણે આખા આખી કન્ડિશન જે છે એ લખી શકીએ. અહીંયા જે છે એ શું આવી જશે, 1 નંબર છે એટલે મોદી આવશે, પછી આવશે ગાંધી, અને અહીંયા પાછું મોદી. એવી રીતના ઇવન ઓડ જે છે એની કન્ડિશન લખી શકીએ. એક વખત હજી દર્શાવી દઉં છું કે આ કન્ડિશન છે એ શું આવશે, ઇફ પછી મોડ કરવાનું, ભાઈ જે સેલ હોય એ સેલ, આપણે જે નંબર હોય એ સેલ લઈ લેવાનું, ડિવિઝર શું છે, 2 છે, એના બરાબર શેષ 1 વધે તો એ ઓડ નંબર થઈ જશે, ઓડવાળી કન્ડિશન, બાકી ઇવનવાળી કન્ડિશન. એના પછી ફૂલ નેમ, તો ફૂલ નેમ તો તમને ખ્યાલ જ છે કે શું આવશે, ફૂલ નેમ જે છે એમાં આપણે કયા ફંક્શનનો ઉપયોગ કરીએ છીએ, તો કોનકેટેનેટનો ઉપયોગ કરીએ છીએ. તો ઇઝ ઇક્વલ ટુ કોન લખવાનું, તો કોનકેટેનેટ એનો ઉપયોગ કરવાનો છે. આપણે નામ બોલવામાં પણ થોડુંક અઘરું પડે છે, આપણે એનો ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણે ટેબ દર્શાવી દઈએ. હવે આમાંથી આપણે વચ્ચે સ્પેસ આપવાની છે. અહીંયા જો કે કન્ડિશનમાં લખેલું જ હશે, જો અહીંયા ફૂલ નેમની કન્ડિશનમાં લખેલું છે, ઇન ફૂલ નેમ કોલમ મર્જ ફર્સ્ટ નેમ એન્ડ લાસ્ટ નેમ એન્ડ પુટ સ્પેસ બિટવીન તેમ. આપણે વચ્ચે શું આપવાનું છે, સ્પેસ આપવાનું છે. તો અહીંયા આપણે જે ફંક્શન છે એ ફંક્શનનો ઉપયોગ કરીએ. અહીંયા ફર્સ્ટ નેમ જે છે એ આપણે ટેક્સ્ટ લઈ લઈએ, પછી આપણે શું કરવાનું છે, કોમા કરવાનું છે, ડબલ ઇન્વર્ટેડ કોમા, વચ્ચે સ્પેસ આપવાની છે, પછી પાછું કોમા અને લાસ્ટ નેમ, આટલું આપણે કરવાનું છે. તો આ જે નામ છે એ મર્જ થઈ જશે. ફરી પાછું આપણે આને ડ્રેગ કરી લઈએ, ડ્રેગ પણ કરી શકો અને ડબલ ક્લિક પણ કરી શકો. એના પછી ફર્સ્ટ નેમ લાસ્ટ નેમ તમને ખ્યાલ જ છે, આપણે અગાઉ જે એક્સેલની શીટ છે એમાં પણ આપણે દર્શાવેલું છે. તો ફર્સ્ટ નેમમાં શું આવશે, અહીંયા લખવાનું આપણે ઇક્વલ ટુ લેફ્ટ ફંક્શનનો ઉપયોગ કરવાનો છે. લેફ્ટ, અહીંયા આપણે લેફ્ટ જે છે એમાંથી આપણે ટેક્સ્ટ લઈ લઈએ. આ જે નામ છે એને આપણે દૂર અલગ અલગ કરવાના છે, ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ. તો આપણે અહીંયા શું કરીએ, લેફ્ટ પછી એ ટેક્સ્ટ પછી શું આવશે, અહીંયા આપણે કરવાનું છે કોમા. હવે આપણે ફાઇન્ડ ફંક્શનનો ઉપયોગ કરવાનો છે. ફાઇન્ડ શું ફાઇન્ડ કરવાનું છે, કે સ્પેસ કઈ જગ્યાએ છે. તો અહીંયા આપણે ડબલ ઇન્વર્ટેડ કોમા કરીને સ્પેસ જે છે એ લખવાનું છે.
પછી શું આવશે તો કઈ ટેક્સ્ટમાંથી આ જે આપણી પાસે ટેક્સ્ટ છે એમાંથી કાઉન્સ પૂરો કરી દેવાનો માઇનસ વન લખવું ફરજિયાત છે અને અહીંયા આપણે કાઉન્સ પૂરો કરી નાખીએ તો આ જે છે એ આપણને શું મળી જશે લેફ્ટ સાઈડની બધી ટેક્સ્ટ જે છે એ મળી જશે એના પછી રાઈટ સાઈડની ટેક્સ્ટ માટે શું કરવાનું તો એના માટેનું ઇક્વેશન જેને ન ખબર પડે એ ગોખી જ નાખવાનું છે શું આવશે રાઈટ રાઈટ જે છે એ કરવાનું પછી શું આવશે તો અહીંયા આપણે ટેક્સ્ટ જે છે એ લેવાની છે પછી આવશે અહીંયા શું કરવાનું છે આપણે લેન્થ આખી લેન્થ છે એમાંથી લેફ્ટના અક્ષર છે એ બાદ કરવાના છે તો શું આવશે અહીંયા થઈ જશે આખી લેન્થ એલ ઈ એન ફંક્શનનો ઉપયોગ કરવાનો છે લેન્થ પણ કોની તો આ જે આખી લેન્થ છે એ આપણે લેવાની માઇનસ માઇનસ શું કરશું તો ફરી પાછું આપણે ફાઇન્ડ ફંક્શનનો ઉપયોગ કરશું ફાઇન્ડ અહીંયા લખવાનું છે ફાઇન્ડ ફરી પાછું એ જ શું ફાઇન્ડ કરવાનું છે તો આપણે અહીંયા ડબલ ઇન્વર્ટેડ કોમામાં સ્પેસ ફાઇન્ડ કરવાની છે કોમા અને કઈ ટેક્સ્ટ તો આ ટેક્સ્ટમાંથી આવી રીતે આપણે આખું ફંક્શન જે છે એ લખવાનું છે એટલે આપણને રાઈટ સાઈડ જે છે એ પણ મળી જશે હવે આપણે વાત કરીએ તો આપણને બે વસ્તુ જે છે એ આપેલી છે એક આપણને ડેટ ઓફ બર્થ જે છે એ આપેલી છે અને ડેટ ઓફ જોઇનિંગ જે છે એ આપેલું છે હવે આપણે એક પછી એક કન્ડિશન જોતા જઈએ તો અહીંયા આપણે એક પછી એક કન્ડિશન જોતા જઈએ તો શું છે સેપરેટ જે છે એ તો આપણે જોઈ લીધું ફાઇન્ડ એક્સપિરિયન્સ ઇન ડેઝ એટલે કે દિવસોમાં કોઈ પણ વ્યક્તિ જે છે જે તે વ્યક્તિ છે એનું આપણે શું ફાઇન્ડ કરવાનું છે એક્સપિરિયન્સ ફાઇન્ડ કરવાનો છે અને એ પણ આપણે ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને તો દિવસમાં આપણે જો આપણે એનો એક્સપિરિયન્સ કાઉન્ટ કરવો હોય તો જે ફોર્મ્યુલા આવે છે એ ફોર્મ્યુલા કઈ આવે છે તો એના માટે આવે છે ડેટેડ ઇફ અહીંયા આપણે જોઈએ ડેટેડ ઇફ એવી કન્ડિશન છે કે જે તમને સજેશનમાં બતાવશે નહીં તો ઇઝ ઇક્વલ ટુ ટી ઈ ડી ઇફ આ કન્ડિશનનો તમારે ઉપયોગ કરવાનો અહીંયા આપણે કાઉન્સ કરી નાખીએ આ કન્ડિશનમાં તમે કાઉન્સ કરશો ને ત્યારે તમને નીચે સજેસ્ટ કરેલું આવશે તો આ ડેટેડ ઇફ કન્ડિશનનો આપણે ઉપયોગ કરી અને એનો જે જોબ એક્સપિરિયન્સ છે એ આપણે દિવસમાં કાઉન્ટ કરવાનો છે કેવી રીતે કાઉન્ટ કરવાનો તો એની જોઇનિંગ ડેટ છે એ ધારો કે 20/4/19 છે અને આજની ડેટ છે એ આપણે કેવી રીતના મેળવી શકીએ તો ટુડે ફંક્શનથી મેળવી શકીએ આજ સુધીનો જ એક્સપિરિયન્સ કાઉન્ટ કરવાનો હોય તો અહીંયા આપણે લખી નાખીએ ટુડે ફંક્શનનો ઉપયોગ કરી નાખીએ અહીંયા કરી નાખીએ કાઉન્સ પૂરો હવે આપણે અહીંયા શું જોવાનું છે કે આ એક્સપિરિયન્સ છે એ યરમાં લેવાનો છે પછી કાં તો મંથમાં લેવાનો હોય અને કાં તો દિવસમાં લેવાનો હોય તો જેમાં લેવાનો હોય એને તમારે અહીંયા શું કરવાનું છે કોમા કરવાનું છે અહીંયા ડબલ ઇન્વર્ટેડ કોમા કરવાનું છે આમાં કાંઈ સજેશન આવશે નહીં એટલે ખાસ આ જે છે એ યાદ જ રાખવાનું અહીંયા જો તમે ડી લખો તો શું થઈ જશે દિવસમાં એનો એક્સપિરિયન્સ છે એ મળી જશે જો તમે અહીંયા એમ લખો તો મંથમાં અને વાય લખો તો યરમાં આ રીતે તમારે એનો એક્સપિરિયન્સ જે છે એ કાઉન્ટ કરવાનો છે એના પછી આ ક્વેશ્ચન જે છે એ અહીંયા પૂરો થઈ ગયો એના પછી જો આપણે વાત કરીએ તો એના પછીનો ક્વેશ્ચન હવે શું કીધું છે ફાઇન્ડ એજ એન્ડ રાઉન્ડ અપ ટુ ટુ ફ્રેક્શન પોઈન્ટ આપણે એજ ફાઇન્ડ કરવાની છે અને એને રાઉન્ડ અપ કરવાનું છે કેટલે સુધી તો બે ડેસિમલ પોઈન્ટ જે છે ત્યાં સુધી આપણે એને રાઉન્ડ અપ કરવાનું છે તો આપણે રાઉન્ડ અપ ફંક્શનનો ઉપયોગ કરવો પડશે અને એજ ફાઇન્ડ કરવાની છે તો એજ કેવી રીતના આપણને મળે તો આપણને ડેટ ઓફ બર્થ જે છે ત્યાંથી એના ઉપરથી જ આપણને એજ ખબર પડે પણ આના માટે આપણે અમુક વસ્તુ જે યાદ રાખવાની છે એ શું છે તો આપણે એજ જે છે એ ફ્રેક્શનમાં જોતી હોય તો આપણે જે ફંક્શનનો ઉપયોગ કરવાનો છે એ કયા ફંક્શનનો ઉપયોગ કરવાનો છે યર ફ્રેક્શન પહેલાં હું તમને ખાલી યર ફ્રેક્શનનો નોર્મલ ઉપયોગ દર્શાવી દઉં છું પછી આપણે રાઉન્ડ અપ કરીએ તો અહીંયા આપણે લખી નાખીએ યર અહીંયા સજેશનમાં આવી જશે યર પછી એફ લખશો એટલે યર ફ્રેક્શન જે છે એ આવી જશે શું કીધું છે એમાં તો સ્ટાર્ટિંગ ડેટ અને પછી આપણને એન્ડ ડેટ કીધું છે એન્ડ ડેટમાં આપણે આજનું લખી નાખીએ તો ટુડે ફંક્શન જે છે એનો આપણે પાછો ઉપયોગ કરી નાખીએ તો આ જે છે એ ક્યુ થઈ ગયું યર ફ્રેક્શન થઈ ગયું એટલે આવી રીતે આપણને શું મળી જશે યર ફ્રેક્શન મળી જશે પણ આપણને સાથે સાથે રાઉન્ડ અપ કરવાનું કીધું છે તો આપણે રાઉન્ડ અપ કેવી રીતના કરી શકીએ તો અહીંયા ઇક્વલ ટુ અહીંયા જ આપણે લખી નાખીએ રાઉન્ડ અપ આ રાઉન્ડ અપ જે છે એ આપણે લખી નાખ્યું તો રાઉન્ડ અપમાં આપણને શું કીધું છે પહેલાં તો આપણને નંબર કીધું છે અને પછી નંબર ડિજિટ કીધેલું છે
તો આ જે યર ફ્રેક્શન છે, આ યર ફ્રેક્શનથી આપણને યર મળી ગયું હતું ને, એને કેટલા ડિજિટ સુધી આપણે લઈ જવાનું છે, તો અહીંયા આપણે કરી નાખીએ કોમા અને અહીંયા કરી નાખીએ આપણે ટુ. તો બે ડિજિટ સુધી આપણે યર ફ્રેક્શન કરવાનું છે, તો આ આપણને બે ડિજિટ સુધી મળી ગયું. આવી રીતે આપણે આખું ફંક્શન જે છે એ તમને હું દર્શાવી દઉં છું. આવી રીતે આપણે આ રાઉન્ડ અપ ફંક્શન જે છે એનો ઉપયોગ કરી શકીએ. ત્યારબાદ અહીંયા આપણે એને પાછું ઝૂમ આઉટ કરી દઈએ. આ રીતે આપણે રાઉન્ડ અપ ફંક્શન જે છે એ લખી નાખ્યું. હવે આપણે ડ્રેગ કરી દઈએ. હવે આ ક્વેશ્ચન જે છે એ પૂરો થઈ ગયો. હવે આપણે બેઝિક સેલેરી વિશે વાત કરવાની છે. તો બેઝિક સેલેરીમાં મેં તમને મોકલ્યું હતું, પણ એક કન્ફ્યુઝન જે છે અથવા તો એક ભૂલ જે છે ઘણા વિદ્યાર્થીઓને થાય છે, એ કઈ છે? તો બેઝિક સેલેરી, અહીં ક્વેશ્ચન શું છે, ગીવ બેઝિક સેલેરી ઇન સિક્વન્સ. અહીંયા આપણને અલગ અલગ સેલેરી આપેલી છે, પણ અહીંયા આપણને શું કીધું છે, તો સ્ટાર્ટ્સ ફ્રોમ બોટમ, એટલે કે નીચેથી આપણે આ સિક્વન્સમાં એને આપવાનું છે. આ જો ભૂલ થઈ હશે તો તમારો જવાબ જે છે એ ખોટો આવશે. શું આવશે? બોટમથી સ્ટાર્ટ કરવાનું, એટલે જે પહેલો છે એને 25,000 આપવાનું છે. એને પહેલો છે એને આપણે શું આપવાનું છે, તો અહીંયા આપણે સિક્વન્સમાં જોઈએ તો 23,000 પહેલાંને, 21,000 એના પછીનાને, 18,000, 20,000 અને 25,000. અહીંયા આપણે બધાની જે બેઝિક સેલેરી છે એ લખી નાખીએ. શું આવશે? પહેલાં માટે 23,000, પછી એના પછી શું આવશે, તો એના પછી 21,000, 21,000, પછી 18,000, એના પછી 20,000 અને છેલ્લાને કેટલા મળશે, 25,000. હવે એમાં જો આપણને અલ્પવિરામ કરીને આખી આખી સેલેરી જે છે એ લખેલી હોય, તો આપણે અગાઉ પણ જોયેલું જ છે એનું ફંક્શન. શું કરવાનું છે? તમારે આ બધાને સિલેક્ટ કરવાનું છે, પછી આપણે જશું કેમાં, તો નંબરમાં જશું. ફરી એકવાર આપણે નંબરમાં જઈએ. નંબરમાંથી તમારે ક્યાં જવાનું છે? કસ્ટમમાં જવાનું છે. ત્યાંથી તમારે આ જે કોમાવાળું છે એને આપણે સિલેક્ટ કરવાનું, એટલે આપણને શું મળી જશે, તો આ રીતે નંબર જે છે એ કેમાં મળી જશે, કોમા કરીને નંબર મળી જશે. 23 પછી કોમા પછી 1,000, એવી રીતે આપણને મળી જશે. તો આ રીતે બેઝિક સેલેરી છે એ પણ અહીંયા કમ્પ્લીટ થઈ ગયો ક્વેશ્ચન. એના પછી વાત કરીએ ડીએ માટે. તો ડીએ માટે આપણને કન્ડિશન કીધી છે. શું કન્ડિશન છે? કે જેની સેલેરી, બેઝિક સેલેરી છે એ 15,000 એકથી લઈને 18,000 હોય, તો એને કેટલું આપવાનું છે, બેઝિકના 12%. 18,000 એકથી 21,000 હોય તો એને બેઝિકના 15%, 21,000 એકથી 24,000 હોય તો બેઝિકના 18%, અને બાકીનાને 21%. તો આપણે આખી આની કન્ડિશન જે છે એ લખી નાખીએ. શું આવશે? ઇઝ ઇક્વલ ટુ ઇફ, હવે તમને રેન્જ આપ્યું એટલે આપણે સાથે કેનો ઉપયોગ કરવાનો, એન્ડનો પણ ઉપયોગ કરવાનો. શું આવશે એન્ડમાં? તો ફરી પાછું એક વખત અહીંયા કન્ડિશન જોઈ લઉં છું. શું છે અહીંયા કન્ડિશન? તો 15,000 એકથી 18,000 હોય, અહીંયા શું આવશે કે આ જે સેલ છે, બેઝિક સેલેરી છે એ 15,000થી લઈને 18,000, એટલે કે ગ્રેટર ધેન 15,000 એક. અહીંયા ગ્રેટર દેન અને ઇક્વલ ટુનો ઉપયોગ કરવો પડશે, કારણ કે આટલી રેન્જ જે છે એ આપેલી છે. 15,000થી લઈને 18,000 સુધી કીધું છે, એટલે અહીંયા શું આવશે, 15,000 એક, અહીંયા આવશે કોમા. શું આવશે? તો પાછું આ જ સેલ આવશે કે ટુ, લેસ દેન શું આવશે, લેસ દેન ઓર ઇક્વલ ટુ 18,000. જો તમે ખાલી 15,000 લખો ને તો ખાલી તમે ગ્રેટર દેન કરો તો પણ ચાલે. તો અહીંયા થઈ જશે 18,000. આ એન્ડવાળું પૂરું થઈ ગયું, પછી આપણે કોમા કરશું તો શું આવશે, તો આપણે આ બેઝિક સેલેરી છે એના ગુણાકારમાં, એના ગુણાકારમાં આપણે જોઈ લઈએ કેટલા ટકા છે, તો એના ગુણાકારમાં 12% આપવાના છે. તો અહીંયા લખી નાખીએ આપણે 12%. એના પછી ફરી પાછું આપણે બીજી કન્ડિશન લખવાની છે. શું આવશે? ઇફ, પછી અહીંયા ટેબ, અહીંયા આવશે એન્ડ, પાછું ટેબ, માઉસનો ઉપયોગ જે છે એ બને એટલો ઓછો કરવાનો. ફરી પાછું આપણે લખી નાખીએ, તો આ જે છે એ કેનાથી વધારે હોય, કેનાથી ઓછી હોય, સોરી 18,000 એકથી વધારે, એટલે ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 18,000. પછી અહીંયા ફરી પાછું આપણે શું કરી નાખીએ, કોમા, અને બીજું શું હતું, તો આ સેલેરી છે એ લેસ દેન શું આવશે, 21,000, લેસ દેન ઓર ઇક્વલ ટુ, અહીંયા 18,000 નથી, શું આવશે, 18,000 એક કરી નાખીએ, લેસ દેન ઓર ઇક્વલ ટુ શું આવશે, 21,000.
તો ફરી પાછું આપણે શું આપી દઈએ છીએ, કાઉન્સ પૂરો કરી નાખીએ અને કોમા આપી દઈએ એટલે કન્ડિશન પૂરી. હવે આપણે ટ્રુ વેલ્યુ લખવાની છે તો શું આવશે, તો આવશે આ બેઝિક સેલેરી ગુણાકારમાં, ગુણાકારમાં શું આવશે, 15%. એના પછી ફરી પાછું આપણે ત્રીજી કન્ડિશન લખવાની છે તો શું આવશે, તો એમાં આવશે ઇફ એન્ડ ફરી પાછું આપણે લોજિક મૂકવાનું છે, શું આવશે 21001 થી વધારે. તો અહીંયા 21001 થી, સોરી અહીંયા પહેલાં આ બેઝિક સેલેરી છે ને સિલેક્ટ કરી લઉં, બેઝિક સેલેરી છે એ ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 21001 તો શું આવશે, તો એ એક કન્ડિશન ને. બીજી કન્ડિશન શું છે, તો એમાં આવશે જે સેલેરી છે એ બેઝિક સેલેરી લેસ ધેન ઓર ઇક્વલ ટુ શું આવશે, તો અહીંયા થઈ જશે 24000. તો એને આપણે શું આપવાનું છે, એને આપવાનું છે બેઝિક ગુણ્યા, બેઝિક ગુણ્યા કેટલા આપવાના છે 18%. અને છેલ્લે આપણે લખવાની છે એલ્સવાળી કન્ડિશન, તો એલ્સવાળી કન્ડિશનમાં શું આવશે, બેઝિક ગુણ્યા, બેઝિક ગુણ્યા 21%. આ રીતે આપણે આપવાનું છે. અહીંયા બધી આપણે ઇફ કન્ડિશન પૂરી કરતાં ભૂલાઈ ગઈ છે, તો આપણે બધાની ઇફ કન્ડિશન છે એ પૂરી કરી નાખીએ. કાઉન્સ પૂરો ત્યાં સુધી, બ્લેક કાઉન્સ ન આવે ત્યાં સુધી આપણે કરવાનું છે. તો આ રીતે આપણને શું મળશે, બધાની જે બધાના એચઆર જે છે, ડીએ જે છે એ બધું આપણને મળી જશે. એના પછી વાત કરીએ આપણે, એના પછી એચઆરએ, તો એચઆરનું કેલ્ક્યુલેશન કેવી રીતના કીધું છે આપણને, એચઆરએ 5% લેવાના છે. પણ કેના, તો અહીંયા લખ્યું છે એચઆરએ 5%, આપણે બેઝિક અને ડીએ અને બધા કેન્ડિડેટ માટે, તો બેઝિક પ્લસ ડીએ કરવાનું, એના આપણે 5% લઈ લેવાના. ઇઝી છે એકદમ, ઘણા આવા સોલ્વ કરેલા હોય એટલે ખ્યાલ જ હોય કે શું કરવાનું છે. આપણે ઇઝ ઇક્વલ ટુ કાઉન્સ કરી નાખીએ, બેઝિક પ્લસ, બેઝિક પ્લસ લઈ લઈએ ડીએ, આને કાઉન્સ પૂરો કરી નાખીએ, એના ગુણાકારમાં આપણે શું કરવાનું છે 5%. એટલે આપણને શું મળી જશે, એચઆરએ મળી જશે. આવી રીતે આપણે એચઆરએ જે છે એ મેળવી શકીએ. એના પછી મોબાઈલ અલાઉન્સ છે, તો મોબાઈલ અલાઉન્સ માટેની જે કન્ડિશન છે એ શું આપેલી છે. અહીંયા આપણે મોબાઈલ અલાઉન્સ જે છે એના માટે શું લખેલું છે, તો ગીવ 1000 રૂપીઝ, મોબાઈલ અલાઉન્સ 1000 રૂપીઝ ટુ ધ કેન્ડિડેટ હુઝ લાસ્ટ નેમ મોદી, જેનું જેનું છેલ્લું નામ છે મોદી હોય એને તમારે 1000 રૂપિયા આપવાના છે, અને જેનું છેલ્લું નામ લાસ્ટ નેમ જે છે એ શું હોય, ગાંધી હોય, એને તમારે શું આપવાના છે 800 જે છે એ મોબાઈલ અલાઉન્સ આપવાનું છે. તો અહીંયા આપણે, અહીંયા આપણે કન્ડિશન છે એ કન્ડિશન લખી નાખીએ મોબાઈલ અલાઉન્સ માટેની. જો મોબાઈલ અલાઉન્સ છે એમાં શું આવશે, ઇઝ ઇક્વલ ટુ ઇફ, ઇફ કન્ડિશન આપણે લખવાની છે. શું કીધું છે, લાસ્ટ નેમ. હવે લાસ્ટ નેમવાળી કોલમ છે એ આપણને આગળ આપેલી છે, તો લાસ્ટ નેમ છે બેમાંથી કોઈ પણ એક ઉપયોગ કરી શકો. એ લાસ્ટ નેમવાળી કોલમ છે એ શું હોય, તો એ જો મોદી હોય તો ઇઝ ઇક્વલ ટુ, ના મારે કમ્પેર કરવું છે તો આપણે ડબલ ઇન્વર્ટેડ કોમા કરશું, શું આવશે મોદી આવશે. મોદી હોય તો શું આવશે, તો આપણે અહીંયા કોમા કરી દઈએ, અહીંયા કોમા કરી દઈએ, તો શું આવશે ટ્રુ વેલ્યુ, ટ્રુ વેલ્યુ આવશે, તો અહીંયા આવશે 1000. અને બાકી ગાંધી છે તો આપણે આમને આમ પણ ફોલ્સ વેલ્યુ જે છે 800 લખી શકો, ને બાકી તમે કન્ડિશન લખો તો પણ ચાલે. શું આવશે, ફોલ્સ કન્ડિશન માટે ફરી પાછું આપણે શું કરવાનું છે, ઇફ કરવાનું છે. ઇફ અહીંયા આવશે C2 લખી નાખું છું, કારણ કે આપણને ખબર જ છે C2 ઇઝ ઇક્વલ ટુ શું છે, ગાંધી. ગાંધી હોય તો શું આવશે, તો એને મળશે 800 રૂપિયા, 800 મોબાઈલ અલાઉન્સ જે છે એ મળે છે. તો આવી રીતે પણ તમે લખી શકો, ને બાકી ડાયરેક્ટ ફોલ્સ વેલ્યુથી પણ તમે લખી શકો. તો શું આવશે 1800, એવી રીતના આપણને સિક્વન્સમાં મળશે, કારણ કે આપણે ઇવન ઓડ ફંક્શનનો ઉપયોગ કરેલો હતો અગાઉ પણ. હવે વાત કરીએ આપણે SIPની, તો SIP માટેની કન્ડિશન છે એ શું આપી છે, તો અહીંયા આપણને કીધું છે કે જે કેન્ડિડેટનો એક્સપિરિયન્સ 1000 દિવસથી વધારે હોય એની SIP કેટલી ભરે છે, તો 500 રૂપિયા. બાકી એ SIP કેટલી ભરે છે, 200 રૂપિયા. તો આપણે અહીંયા જોઈએ, તો ફરી પાછું કન્ડિશનમાં જઈએ, SIP છે એમાં જઈએ આપણે. અહીંયા શું કીધું છે આપણને, એક્સપિરિયન્સ એટલે ઇઝ ઇક્વલ ટુ ઇફ,
આ દરેકે દરેક કન્ડિશન એટલે ઉપયોગ કરીએ છીએ આપણે કે એવા જ ફંક્શન જે છે એ આપણને એક્ઝામમાં પૂછાય છે. ઇફ અહીંયા શું આપણને કીધું છે કે એક્સપિરિયન્સ છે, આ એક્સપિરિયન્સવાળું છે એ કેટલો હોય તો ગ્રેટર ધેન, ગ્રેટર ધેન 1000 દિવસથી વધારે હોય, ગ્રેટર ધેન 1000 તો શું આવશે? જો અહીંયા એક વસ્તુ ચેક કરી લેવાની, ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ છે કે ગ્રેટર ધેન ખાલી છે? ફરી પાછું આપણે કન્ડિશન વાંચીએ તો અહીંયા આપણને શું કીધું છે, એસઆઈપી માટે એક્સપિરિયન્સ, કેન્ડિડેટનો એક્સપિરિયન્સ કેટલા હોય તો કે 1000 દિવસ કરતાં વધારે હોય, ઇક્વલ ટુ જે છે એનો ઉપયોગ કરેલો નથી. તો અહીંયા આપણે, અહીંયા આપણે આપણી કન્ડિશન છે એમાં લખી નાખીએ છીએ ગ્રેટર ધેન 1000, ગ્રેટર ધેન 1000 તો એને કેટલું મળવું જોઈએ એસઆઈપી? તો એ કેટલી એસઆઈપી ભરે છે? એ ભરે છે 500 રૂપિયા. અને એલ્સ કન્ડિશનમાં શું આવશે? 200 રૂપિયા. આટલું આપણે લખવાનું છે, અહીંયા કાઉન્સ જે છે એ પૂરો કરી દઉં તો શું આવશે, આનો એક્સપિરિયન્સ છે એ 1000 દિવસ કરતાં વધારે છે. આમ તો બધાના 1000 દિવસ કરતાં વધારે છે એક સિવાય, તો એને કેટલું આવશે? 200 આવશે. બાકી બધાની એસઆઈપી છે એ 500 આવશે. એના પછી ગ્રોસની વાત કરીએ તો ગ્રોસ તમને ખબર જ છે કે બધાનો સરવાળો કરવાનો, જેટલા પ્લસ થતા હોય એટલા જ ગ્રોસમાં આવશે, માઇનસ થતા હોય એ ગ્રોસમાં આવે નહીં. તો અહીંયા બેઝિક પ્લસ શું આવશે, ડીએ છે એ પણ મળતું હોય, પછી એચઆરએ જે છે એ પણ મળતું હોય, મોબાઈલ અલાઉન્સ એ પણ મળતું હોય, તો આ ગ્રોસ જે છે એ આપણને મળી જાય. ગ્રોસ જે છે એ પણ આપણને જો અલ્પવિરામવાળું જ મળ્યું તો આવી રીતના આપણને ગ્રોસ મળી જશે. એના પછી વાત કરીએ તો પ્રોફેશનલ ટેક્સ પીટી છે, તો પીટી જે છે એ હંમેશા કેના ઉપર કામ કરવા કાઉન્ટ કરવાનો છે, તો ગ્રોસ ઉપર જ કાઉન્ટ કરવાનો. પીટી અને ઇન્કમ ટેક્સ આ બંને જે છે એ કેમાં જ કાઉન્ટ કરવાના, તો હંમેશા ગ્રોસ ઉપર જ કાઉન્ટ કરવાના. તો અહીંયા આપણને પીટી જે છે એનું આપણને પૂછેલું છે, તો પીટી શું છે તો અહીંયા લખ્યું છે પીટી જે છે એ 6% આપવાનું છે બધાને, બધાને 6% આપવાનું છે. પણ પીટી આવે એટલે આપણે યાદ જ રાખવાનું, પ્રોફેશનલ ટેક્સ જે છે એ હંમેશા કેના ઉપર આવે, તો હંમેશા ગ્રોસ ઉપર જ આવે. તો એવી જ રીતના આપણે ઇન્કમ ટેક્સનું પણ જોઈ લઈએ, એ 8% આપવાનું છે. સાવ ઇઝી છે, તમને પણ ખ્યાલ જ છે કેવી રીતના ફાઇન કરવાનું આવે. અહીંયા આપણે લઈ લઈએ પીટી જે છે એ 6% ઇઝ ઇક્વલ ટુ ગ્રોસ ઉપર આવશે, એટલે ગ્રોસ એના ગુણાકારમાં શું આવશે તો 6%. અને ઇન્કમ ટેક્સ છે એ કેટલું લેવાનું છે તો 8% લેવાનું છે. તો ઇઝ ઇક્વલ ટુ ઇન્કમ ટેક્સ માટે એના ગુણાકારમાં શું આવશે 8%. આટલું આપણને મળી જાય. તો હવે આપણે આ આખે આખું કાઉન્ટ થઈ ગયું, હવે આપણે નેટ સેલેરી ફાઇન કરવાની છે. તો નેટ સેલેરીમાં શું આવશે, ઇઝ ઇક્વલ ટુ ગ્રોસ જે છે એ તો આપણને બધાનો સરવાળો મળી ગયો, તો ગ્રોસ માઇનસ શું આવશે, તો માઇનસ આવશે એસઆઈપી. હજી આપણે માઇનસ કરવાનું છે શું, તો પ્રોફેશનલ ટેક્સ. અને હજી આપણે માઇનસ કરવાનું છે એ શું છે, ઇન્કમ ટેક્સ. આટલી વસ્તુ જે છે એ આપણે માઇનસ કરવાની છે, એના ઉપરથી આપણને નેટ સેલેરી જે છે એ મળી જશે. તો નેટ સેલેરી એટલે શું, તો ગ્રોસ એટલે કે જેટલા આપણને અલાઉન્સ મળતા હોય એ સરવાળો કરવાનો, અને જેટલું બાદ થતું હોય એ બધું આપણે બાદ કરવાનું છે. એટલે આપણને શું મળી જશે, નેટ સેલેરી. અને આપણે જો નેટ સેલેરીનો સરવાળો કરીએ તો અહીંયા આપણો સરવાળો જે છે એ શું આવશે, ઇઝ ઇક્વલ ટુ સમ કરવાનું છે. અહીંયા આપણે આ રેન્જ જે છે એ રેન્જ લઈ લેવાની છે. અહીંયા આપણે કાઉન્સ પૂરો કરીએ તો આપણને 1,14,360 જે છે એ આપણને શું મળી જાય છે, એની નેટ સેલેરીનો ટોટલ જે છે એ આપણને મળી જાય છે. ત્યારબાદ હવે કોઈ વધારાના ક્વેશ્ચન હોય એની જો આપણે ચર્ચા કરીએ તો એમાં આપણને શું કીધું છે, ફાઇન ટોટલ નેટ સેલેરી આપણે S7માં મળી ગઈ છે, અને એવરેજ ઓફ બેઝિક સેલેરી ગ્રેટર ધેન 20,000. અહીંયા શું લખ્યું છે કે એવરેજ ફાઇન કરવાનું છે કે જેની બેઝિક સેલેરી 20,000 કરતાં વધારે હોય, કેમાં, તો K7 સેલમાં. તો બેઝિક સેલેરી 20,000 કરતાં એટલે કે કન્ડિશન એમાં આવતી હોય, તો કન્ડિશન માટે તમને ખ્યાલ છે કે એવરેજ ઇફનો ઉપયોગ કરવાનો. તો અહીંયા બેઝિક સેલેરી છે, આ બેઝિક સેલેરીમાં શું આવશે, ઇઝ ઇક્વલ ટુ અહીંયા આપણે લખી નાખીએ એવરેજ ઇફનો ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણે શું કરવાનું છે, તો રેન્જ છે એ રેન્જ સિલેક્ટ કરવાની. તો રેન્જ શું આવશે, આ બેઝિક સેલેરીની આપણે રેન્જ સિલેક્ટ કરી લઈએ, અહીંયા આપણે મૂકીએ કોમા.
હવે ક્રાઇટેરિયા ક્રાઇટેરિયા મેં તમને અગાઉ પણ કીધેલું છે, કેમાં લખવાનું? ડબલ ઇન્વર્ટેડ કોમામાં. શું આવશે? તો જેની સેલેરી 20,000 કરતાં વધારે હોય એનું તમારે શું કરવાનું છે? તો એનું તમારે એવરેજ ફાઇન્ડ કરવાનું છે. તો અહીંયા આપણે કાઉન્ટ પૂરો કરી દઈએ, આપણને કેટલો મળી જશે? 23,000. તો આવી રીતે આપણે દરેકે દરેક ક્વેશ્ચન જે છે એ સોલ્વ કર્યા. એટલે આન્સર જે છે એ 1,14,360 જે છે એ આપણને નેટ સેલરીનો આન્સર મળે છે. અહીંયા આપણે આટલું રાખીએ છીએ. જો તમને આ આખી આખી સેલરી સ્લીપ છે એમાં કોઈ ડાઉટ હોય અથવા તો મારી કંઈ ભૂલ હોય તો એ તમે કમેન્ટ બોક્સમાં જણાવશો, તો હું એ વસ્તુ છે એ પિન કરી અને ઉપર જે કમેન્ટ બોક્સ છે એમાં મૂકી દઈશ. હાલ આપણે આટલું રાખીએ છીએ. આભાર.